नमस्कार मित्रों, एमबी न्यूज यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत है। हाल अंदमान अने निकोबार में अपर एर साइक्लोनिक सर्क्युलेशन सर्जायु से, तो वळी गुजरात में आ जगह वरसाद पण पड्यो छे। आगामी बे दिवस वादळछायु वातावरण रहेशे। तो दिवाळीना तहेवार पर दक्षिण गुजरातना हवामान में अचानक परिवर्तन आव्युं हतुं। नवसारी अने आसपासना विस्तार में बपोरे हळवो वरसाद पड्यो हतो, तो गया वर्षे पण दिवाळी पर आवी ज रीते वरसाद पड्यो हतो। आ वर्षे पण बपोरे काळा वादळो साथे अचानक जोरदार पवन फूंकावा लाग्यो हतो अने नवसारी तेमज आजूबाजूना विस्तार में हळवो झरमर वरसाद पड्यो हतो, जेना कारणे खेडूतोनी चिंता में वधारो थयो छे। आम जोवा जोईए तो नवेम्बर महीनामां ठंडीनी शुरुआत थई जाय छे। सौराष्ट्रमां ठंडीनी सीजन बराबरनी जामी छे, तो बीजी बाजु गुजरातमां सौथी वधारे ठंडी ज्यां पड़े छे त्यां नलियामां पण तापमानो पारो गगड्यो छे। तो गुजरातमां बपोर पछी वादळછાયું વાતાવરણ છવાયું હતું અને નવસારીમાં વરસાદી ઝાપટું પણ પડ્યું હતું। સુરતમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અંદમાન અને નિકોબારમાં અપર એર સર્ક્યુલેશન સર્જાતા વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે। હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતમાં આગામી બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ પડવાની સંભાવના નથી। અંદમાન અને નિકોબારમાં સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનને પગલે દક્ષિણ ગુજરાતમાં આગામી બે દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ વરસાદ નહીં પડે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે। તો મિત્રો, હાલ બરાબર શિયાળાની ઋતુમાં ઠંડીનું જોર વધવા લાગ્યું છે, ત્યારે અંદમાન અને નિકોબારમાં અપર એર સાયકલિંગ સર્ક્યુલેશન સર્જાતા અચાનક વાદળછાયું વાતાવરણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યું છે, ત્યારે નવસારીમાં અમુક વિસ્તારમાં હળવો વરસાદ પણ પડ્યો છે। પરંતુ હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ પડશે નહીં।